Fantastic riding by this boy. He has impressed me for sure. Number 68, Abi from Trishul. हमारे मोगरी नेशनल सुपरक्रॉस चैम्पियनशिपનું 2019નું આજે ત્રીજો રાઉન્ડ વડોદરામાં યોજાઈ રહ્યું છે. એ છે એફએમએસસીના અંડરમાં. એફએમએસસી બોલે તો ફેડરેશન મોટર ક્લબ્સ ઓફ ઇન્ડિયા. એ જે ફેડરેશન છે, ક્લબ છે, એ સેન્ટ્રલ મિનિસ્ટ્રી સ્પોર્ટ્સની અંદર આવે છે. એના અંડરમાં અમે લોકો બરોડા ઓટોમોટિવ રેસિંગ અને ગોડ સ્પીડ પુણે ભેગા થઈને આ ઇવેન્ટનું આયોજન કર્યું છે. એમાં આજે ત્રીજો રાઉન્ડમાં લગભગ 60-70 જેવા પાર્ટિસિપન્ટ ઓલ ઓવર કન્ટ્રીથી આવ્યા છે અને 2 સ્ટન્ટ્સમેન જે ડેમોન્સ્ટ્રેશન માટે અહીંયા આવેલા છે. એક છે શોન વેબ અને આશરમેન. શોન વેબ જે છે ઓસ્ટ્રેલિયા છે, એ વડોદરામાં બીજી વાર આવી ગયો. આશરમેન જે છે જર્મની, એ સેકન્ડ ટાઈમ આવ્યો છે. અને આમાં જુનિયર બોયઝથી લઈને સિનિયર બોયઝ સુધી લગભગ 9 કેટેગરી મૂકી છે અલગ અલગ પ્રકારની. હવે એમાં જે ચેમ્પિયનશિપ જે રાઉન્ડ છે એમાં 6 રાઉન્ડ હોય છે ટોટલ ચેમ્પિયનશિપના. અલગ અલગ સિટીઝમાં અમે લોકો ઓર્ગેનાઇઝ કરીએ છીએ. હવે આના પછીનો જે રાઉન્ડ છે, ચોથો રાઉન્ડ જે છે નાસિકમાં છે. છેલ્લો રાઉન્ડ જે આવશે ગોવામાં આવશે ફાઇનલ રાઉન્ડ. એ ફાઇનલ રાઉન્ડમાંથી બધાને જે પોઈન્ટ સિસ્ટમ છે કેટેગરી વાઇઝ, એ પોઈન્ટ સિસ્ટમ અમે કેલ્ક્યુલેટ કરીને કેટેગરી વાઇઝ ચેમ્પિયન ડિક્લેર કરીએ છીએ. અને એક એમાં નેશનલ ચેમ્પિયન ડિક્લેર થાય છે દર વર્ષનું. અમારું મોટું એ છે આ ઇવેન્ટને કરવાનું કે આ ઇવેન્ટ અત્યારે આપણા ગુજરાતમાં, બરોડામાં બહુ પાછળ છે. અમે લોકો આ ઇવેન્ટમાં, આ મોટર સ્પોર્ટ્સમાં તમે આ જ વસ્તુ તમે ગુજરાતની બહાર જોશો, મહારાષ્ટ્ર છે, સાઉથ છે, પેલી બાજુ જે આખા જે સ્પોર્ટ જે છે આખું સાઉથ અને મહારાષ્ટ્રમાં આપણા કરતાં વધારે ઇવેન્ટો થાય છે ત્યાં. અને ત્યાં બહુ પોપ્યુલર ઇવેન્ટ છે. ત્યાં લોકોને સપોર્ટ બી બહુ છે, ગવર્મેન્ટનું સપોર્ટ છે. મારું મોટો એ છે કે ગુજરાતમાં હું પોતે એક રાઇડર રહી ચૂક્યો છું. અમે લોકો કઈ રીતના રેસ રમતા હતા અમને ખબર છે. આજે રેસનો જમાનો તો અને બધું ઇઝીલી અવેલેબલ છે અત્યારે બધું કિટ. તો હું એક જ અપીલ કરું છું બધા યંગસ્ટરને કે જેને બી સ્ટન્ટ્સ કે જેને બી મોટર સ્પોર્ટ્સમાં આવવું હોય તો આ મોટર સ્પોર્ટ્સમાં આવે વિથ ધ સેફટી. અને બધું અમારી પાસે બધું હોય છે, બધી ગાઈડલાઇન હોય છે કેવી રીતના આવવાનું કેવી રીતે. અને બીજી એક અપીલ છે કે યંગસ્ટર જે લોકો રોડ પર સ્ટન્ટ કરે છે એ લોકોને વારંવાર અપીલ કરીએ છીએ અમે. દર ઇવેન્ટમાં અમે લોકો કહીએ છીએ કે પ્લીઝ ડુ નોટ સ્ટન્ટ ઓન ધ રોડ. ઇટ ઇઝ ઇલીગલ. આ ઇલીગલ છે. અને અમે લોકો એમના પેરેન્ટ્સને બી કહીએ છીએ કે એમને તમારા છોકરા ઉપર તમે બાઇક આપો તો અમને ધ્યાન આપો. અને અત્યારે આપણે ગવર્મેન્ટ બહુ સારું કરી રહ્યું છે કે હેલ્મેટ કમ્પલસરી કર્યું છે. અને હું એ કહું છું કે બધા આઉટ ઓફ સિટી, તમે સિટીમાં ના પડો પણ સિટીની બહાર તમે જ્યારે જાઓ, જેમ તમે ઓક્ટોએ ક્રોસ કરો તો પ્લીઝ વિયર ધ હેલ્મેટ. અને પ્લીઝ અગેન રિક્વેસ્ટિંગ ટુ ઓલ ધ યંગસ્ટર, ડુ નોટ સ્ટન્ટ. તમારે ખરેખર જો એડવેન્ચર સ્પોર્ટ્સમાં આવવું તો પ્લીઝ ધીસ ઇઝ ધ બેસ્ટ સ્પોર્ટ વિથ ધ સેફટી. એક જ વખત થેન્ક યુ વેરી મચ. સુનિલભાઈ, આજે કેટલી લેડીઝ લોકોએ પાર્ટિસિપેટ? આજે આમાં સૌથી મોટી એક લેડી છે સતારાની, ઈશાંગ સાંગબા. અને બીજી એક છે બરોડાની રીતુ કૌર, જે રેલી રમી ચૂકી છે, રેલી જીતી બી છે. આજે ફર્સ્ટ ટાઈમ એ લોકલ બોય સાથે રીતુ કૌરે ગાડી ચલાવી છે અહીંયા અને સારું પરફોર્મન્સ આપ્યું. પણ એની ગાડી ના સાથ આપી, ગાડી બંધ થઈ ગઈ એટલે શી કુડ નોટ કમ્પ્લીટ. પણ આઈ એમ હેપી, શી ઇઝ માય સ્ટુડન્ટ. એને બહુ સારું કર્યું છે. પહેલી વાર મોટોક્રોસમાં હોતી છે કે બહુ એમાં બહુ એનર્જી જોઈએ છે.